જોઈ લે બાદશાહ, જે પાપીઓ હોય એનું સર્વનાશ થતા વાર લાગતી નથી. હે બાદશાહ, રામદેવ જોજે બાદશાહ કે હિન્દુની બેન દીકરી ઉપર જ્યારે પણ નજર બગાડીશ તો આજ બાદશાહ તારા આંખોના નેત્ર પણ ખેંચી લઈશ. રામદેવ, આજે અરે રામદેવ, મને ખબર નહોતી. મને એમ હતું કે પીર તો અમારા મુસલમાનમાં હોય છે, હિન્દુમાં કોઈ હિન્દુ પીર નથી. એટલા માટે તમને જોવાતા, એટલે આ મેં કાલું કામ કર્યું હતું. હે બાદશાહ, જ્યારે બેન દીકરીની ઇજ્જત લૂંટવા માટે કે જેમના ઘરેણા કે માલ માલિક લૂંટવા માટે જ્યારે પાપીઓને વિચાર કરવો પડશે કે હિન્દુની અંદર કોઈ હિન્દુઓ પીર છે, રામદેવ કે આજે ઉપર રે ઢોલિયો ને નીચે બાદશાહ રે. અભિમાન હતું રામદેવ. આગળ 999 નગારા તે દાખલા અને તુજે તારા દિલીના દરબાર આજ 900 નગારા તારા ઓ દાવયા રે. રામદેવ યાકલો બોલો રે રામદેવ, માગરો રે અને હવે પછી નાય ગરુ યાલવો તીર મારા યાકલો બોલો રે રામદેવ, માગરો આજ તારી બેગમ જેમને મેં બેન માન્યા છે, હા રામદેવ, આજે એના કહેવાથી બાદશાહ તને જીવતો જવા દઉં છું. હા રામદેવ, પણ આજ મારો લૂટેલો માલ લઈને જાઉં છું, પણ બાદશાહ આજ દિલ્હીના ચોકની અંદર મારું દેવળ બનાવીને તો જ સમા કરું બાદશાહ. હા રામદેવ, આજે દિલ્હીના ચોકની અંદર આજે તારું દેવળ સરાશે રામા. અને હે રામદેવ, જેટલા પાપ મેં કર્યા છે એટલા ગુનાહ આજે તમારી પાસે માફી માંગુ છું. અને હે રામદેવ, જેટલી ગાયોના ગૌતને પૂર્યા છે એ પણ છૂટા કરું છું રામદેવ. જાઓ, આ બાદશાહનું તમને સત્વસન છે કે આજ પછી ક્યારેય આવો ગુનો નહીં કરું. જા બાદશાહ, તારા બધા ગુનાહ માફ કરું છું, પણ હુરમ મારી બેન છે એટલા માટે તને મારા લગ્નને કંકોત્રી પણ દેતો જાઉં છું બાદશાહ. કે કાલ સવારે સૂર્ય ઉગે તો કાલ સવારે મારી જાનમાં મારા મહેમાન બની તારે આવવાનું છે બાદશાહ. ભલે રામદેવ,
જરૂર પધારશું રામદેવ. બોલ રામા વીરની જય, પોકરણના વીરની જય. ઈ સીતાને જન્મ